તમારું સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું નાસ્તા માટે ગરમા ગરમ લીલા વટાણાની પૂરી। તો એકદમ નવી અને ટેસ્ટી એવી કોઈ પણ ચટણી સાથે કે બટેટાના રસાવાળા શાક સાથે પણ સર્વ કરી શકો છો। જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે। તો ચાલો બનાવીએ। તો પહેલાં આપણે વટાણાની પેસ્ટ બનાવી લઈશું। એના માટે મિક્સર જારમાં 2 થી 3 લીલા મરચાં, 1 ઇંચ આદુના ટુકડા અને 1 કપ ફ્રેશ લીલા વટાણા લઈ અને એની પેસ્ટ વાટી લઈશું। એક બાઉલ લેશું, એમાં 1 કપ ઘઉંનો લોટ, 1 ટીસ્પૂન અધકચરી વાટેલી વરિયાળી, 1 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, 1 ટીસ્પૂન અજમો આ રીતે થોડો મસળી અને ઉમેરી દઈશું। સાથે 1/4 કપ જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા, 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું કે પછી સ્વાદ પ્રમાણે, 1 ટીસ્પૂન જેટલી કસૂરી મેથી, એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે। અને સાથે વાટેલી લીલા વટાણાની પેસ્ટ ઉમેરી દઈશું અને મોણમાં 1 ચમચી જેટલું ઘી ઉમેરીશું। તો મેં નાની ચમચી જેટલું ઘી ઉમેર્યું છે। મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે। અને હવે માત્ર 2 ટેબલસ્પૂન જેટલું તમે પાણી છાંટશો એટલે લોટ બંધાઈ જશે। લોટ આપણે પૂરીને વણવા માટે લોટની જરૂર ન પડે એવો કઠણ રાખવાનો, એટલે નોર્મલ આપણે જેવો પૂરીનો લોટ બાંધીએ એવો જ લોટ બાંધીશું। પણ લીલા વટાણામાં પાણી હોય એટલે તમને 2 ટેબલસ્પૂન જેટલા પાણીની જરૂર પડશે। થોડું અમથું તેલ ઉમેરી લોટને ખૂબ જ સારી રીતે મસળી 5 મિનિટ જેવો ઢાંકીને લોટને સાઈડમાં મૂકીશું। ત્યાં સુધીમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું અને લોટને 5 મિનિટ પછી થોડો મસળી લઈશું અને એમાંથી એક સરખા લુવા કરી લઈશું। તો પૂરી તમારે જેવી નાની મોટી બનાવી હોય એ રીતે લુવા કરી લેવાના। આ રીતે લુવા થઈ જાય એટલે પાટલી અને વેલણ પર તેલ લગાવી દઈશું અને આ રીતે પૂરી વણી લઈશું। પૂરી આપણે એકદમ પાતળી નથી કરવાની, નહીંતર નહીં ફૂલે, એટલે પૂરી તમારે થોડી મીડિયમ જાડી હોય એવી રાખવાની। તો તમે જોઈ શકો છો આ રીતે મેં વણી લીધી છે। તો આ જ રીતે આપણે પૂરી વણતા જઈશું અને સાથે તળતા જઈશું। તો પહેલાં શરૂઆતમાં તમારે 3 થી 4 પૂરી વણી લેવાની, પછી જેમ જેમ તમે વણતા જશો એમ એમ તળાઈ જશે। તો માત્ર 10 મિનિટમાં તમે આ પૂરી બનાવી શકો છો। તો આ રીતે મેં 2 પૂરી વણી લીધી છે। તેલ ગરમ થઈ ગયું છે। તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું। પૂરી આ રીતે ઉમેરીશું। આ રીતે પૂરી ઉમેરી હળવા હાથે થોડું પ્રેસ કરીશું એટલે આ રીતે પૂરી ફૂલી જશે। ફૂલી જાય એટલે આપણે એની સાઈડ ચેન્જ કરી દઈશું અને તમે જોઈ શકો છો પૂરી આ રીતે 2 સાઈડથી હલકી આવી ક્રિસ્પી ગોલ્ડન ડિઝાઇન આવે એટલે બહાર કાઢી લઈશું। એ જ રીતે આપણે બીજી બધી પૂરી આ રીતે ગરમ તેલમાં ઉમેરીશું। આ રીતે ફૂલી જાય એટલે સાઈડ ચેન્જ કરી લઈશું અને તમે જોઈ શકો છો એકદમ ફૂલેલી ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી આપણી આ પૂરી તૈયાર છે। ગરમ ગરમ પૂરીને કોઈ પણ ચટણી સાથે, ચા સાથે કે બટેટાના શાક સાથે, તો મેં અહીંયા ટમેટાની ચટણી બનાવી છે। તો તમે ગરમ ગરમ પૂરીને નાસ્તા માટે કે પછી બપોરે કોઈ પણ શાક સાથે પણ બનાવી શકો છો। તો જો શિયાળામાં લીલા વટાણા હોય અને આવી પૂરી તમે ન બનાવી હોય તો એકવાર આ રેસિપી તમે જરૂરથી તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો। અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો। અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો। થેન્ક યુ ફોર વોચિંગ।